અંકલેશ્વર નો આલોંજ થી પનોલી જીઆઈડીસી ને જોડતો બ્રિજ ચાર વર્ષે પણ અધડતાલ છે। રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવી રહેલ બ્રિજ ની કામગીરી ખોરંભે ચડી છે। પનોલી સંજાલી ઉમરવાડા આલોંજ અને રવિદ્રા ગામ ને જોડતા માર્ગ ઉપર અત્યંત મિસમાર હાલત માં બન્યા છે અને આલોંજ પનોલી અને ઉમરવાડા ફાટક બંધ રહેતા ગ્રામજનો ને પારાવાર મુશ્કેલી નો સામનો કરવા માટે મજબૂર કરી રહ્યા છે। ભાજપી નેતા કે તંત્ર અવાજ ન સંભળતા ગ્રામજનો એ કોંગ્રેસ નું સરણું લીધું છે। અંકલેશ્વર તાલુકાના આલોંજ ગામની પાનોલી જીઆઈડીસીને જોડતા સેન્ટ્રલ રેલવે ફાટક 166 ઉપર બની રહેલા બ્રિજ છેલ્લા ઘણા સમયથી અંતિમ તબક્કામાં હોવા છતાં કામમાં વિલંબ કર્યો હોવાથી આસપાસના ગામડામાં અવરજવર કરતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે। ગ્રામજનોએ કોંગ્રેસના આગેવાનોને બોલાવી રજૂઆત કરી હતી। અંકલેશ્વરના આલોંજ પાનોલી સંજાલી ઉમરવાડા અને રવિદ્રા સહિતના ગામોને જોડતા માર્ગ ઉપર મિસમાર બન્યા છે જ્યાં મસમોતા ગાબડાની સાથે ઊંડા ખાડા પડી ગયા છે। એક માર્ગ પર તો સમય ફોર વ્હીલ ગાડી આવી જાય તો નાના વાહનો સાઈડ ઉપર ઉતારી દેવા પડે છે એટલો સાંકડો રસ્તો છે। છેલ્લા બે વર્ષ ઉપરાંતથી વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ માર્ગ બનાવવામાં આવ્યા નથી। અંકલેશ્વરથી પાનોલી વચ્ચેની ત્રણ ફાટકો પણ બંધ કરી દેવામાં આવી છે જેને લઈ લોકોને ભારે મુશ્કેલી ઊભી થઈ રહી છે। ત્યારે સ્થાનિક ગ્રામજનોએ આલોંજ બ્રિજ પાસે એકત્ર થયા હતા અને બ્રિજની કામગીરી જલ્દી પૂર્ણ કરીને શરૂ કરવા માટે કોંગ્રેસ આગેવાનોને રજૂઆત કરી હતી। યુથ કોંગ્રેસના શરીફ કાનુગા સહિત આગેવાનોએ વાતચીત કરી હતી અને ગ્રામજનો દ્વારા માર્ગોને વહેલી તકે જો શરૂ નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી। કોંગ્રેસ આગેવાનો દ્વારા પણ આગામી દિવસોમાં પ્રથમ આવેદનપત્ર અને ત્યારબાદ કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી। હું આલોંજ ગામનો રહેવાસી ઇકબાલ આદમ ટોપિયા અને આજુબાજુના ગામના પાનોલી રવિદ્રા કરમાલી ઉમરવાડાના બધા વ્યક્તિ અમારે ભેગા થયેલા છે। અમારી હલાકી એક છે કે 166નું આ આરોબીનું કામ ગોકુળિયા ગામ રીતે ચાલી રહેલું છે અને એ ફર્સ્ટ કામ ચાલે એના માટે અમે સ્થાનિક આગેવાનોને બોલાવ્યા છે તો અમે એ રજૂઆત કરવા માગીએ છીએ કે અમારી જે તકલીફ છે તે દૂર કરી અમારું કામ જલ્દી તકે પૂર્ણ કરવા મહેરબાની કરો। પાનોલી રવિદ્રા આલુંજ ઉમરવાડા તેમજ અંકલેશ્વરને જોડતો જે માર્ગ છે એની હાલત તદ્દન બિસ્માર હાલતમાં છે અને આ રસ્તા પર અવરજવરની એટલી મુશ્કેલીઓ છે। એના ઉપરાંત સરકાર દ્વારા જે કાર્ય પ્રોજેક્ટ ચાલી રહ્યા છે 65, 66 અને ફાટક નંબર 67 તેના ઉપર જે ઉમરવાડાથી જતો જીઆઈડીસીમાં જતો માર્ગ છે એનો રસ્તો એકદમ સાંકડો છે। ત્યાંથી વાહન જવાની અવરજવર કરવાની પરિસ્થિતિ નથી અને જે આલુંજ પાસે જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે એ છેલ્લા 4 વર્ષથી આ બ્રિજનું કામ ચાલે છે। જે બ્રિજ 1.5 વર્ષમાં પૂરો કરવાનો હતો આજે 4 વર્ષ પૂરા થયા છે તેમ છતાં આ બ્રિજ હજુ સુધી સ્ટાર્ટ કરવામાં આવ્યો નથી। આજુબાજુના ગામજનોને હાંસોઠથી જે આવતા લોકો છે જે જીઆઈડીસીમાં નોકરી કરતા છે તેમજ આ બાજુથી જે ગ્રામજનો વસી રહ્યા છે એમને અવરજવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે। આજે આજુબાજુના બધા ગામજનો ભેગા થયા છે અને સ્થાનિક લોકોને સ્થાનિક નેતાઓને આગેવાનોને કોંગ્રેસ સમિતિના આગેવાનોને રજૂઆત કરવા ભેગા થયા છે કે એમની અવાજને સરકાર સુધી તંત્ર સુધી પહોંચાડે એ માટે અમે અહીં એમનો અવાજ સાંભળવામાં આવ્યા છે। આજુબાજુના ગામના લોકો ઘણા આક્રોશિત છે એમનો અવાજ તંત્રએ સાંભળવો જોઈએ। અવરજવર એક હોસ્પિટલમાં લઈ જવો હોય દર્દી એને લઈ જવાની આજે સમય કેટલો લાગે છે ત્યાં હોસ્પિટલ જતાં જતાં દુર્ઘટનાઓ થાય છે એવી પરિસ્થિતિ છે। આ લોકોની માંગને આપણે સાંભળવી જોઈએ અને તાત્કાલિક આ બ્રિજને સ્ટાર્ટ કરવો જોઈએ એવી અમારી માંગ છે। આ માટે અમે તાત્કાલિક ડેપ્યુટી કલેક્ટર સાહેબને પણ SDM સાહેબને પણ અમે મુલાકાતે જવાના છે અને ગ્રામજનોની જે પ્રશ્નો છે એમને ત્યાં સંભળાવવાના છે। અમારી માંગ છે કે તંત્ર આ ગ્રામજનોની માંગને સ્વીકારે અને વહેલી તકે આ કામ પૂર્ણ કરે એવી મારી માંગ છે। જય હિન્દ જય ભારત।